રસોઈ શો તમામ તહેવારોને શાનદાર રીતે ઉજવે છે અને રક્ષાબંધન એટલે કે ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર હોય તો આ તહેવારમાં આપણી ઉજવણી શા માટે ફિક્કી પડી જાય? ફિક્કી નથી પડવા દેવાની આ તહેવારની ઉજવણી એટલા માટે જ આપણે મળવાના છીએ ભાઈ બહેનની અલબેલી જોડીને. તો ચાલો બોલાવીએ રાજેશ્રી મશરુ અને અભિષેક મવાણીને. કેમ છો રાજેશ્રી બેન, અભિષેક ભાઈ? બસ મજા, તમે કેમ છો? હું પણ મજામાં છું. ભાઈ બહેનની આ જોડી દુનિયાના તમામ સંબંધોમાં એકદમ અલગ પડતી હોય છે. બાળપણમાં ભલે ગમે તેટલા ઝઘડા કરતા હોઈએ કે પછી વસ્તુની ખેંચતાણ કરતા હોઈએ, પણ જેવી સમજ આવે એટલે બંને ભાઈ બહેનમાં એકબીજા માટેનું રિસ્પેક્ટ વધે અને કેર વધી જાય છે. બરાબર સાચું કહું છું ને અભિષેકભાઈ? કેવા હતા રાજેશ્રી બેન નાનપણમાં? એકદમ મસ્તીખોર. અને અભિષેકભાઈ? એ પણ એવા જ હતા. એટલે બંને ભાઈ બહેન સરખા જ હતા? બહુ ઝઘડતા અમે, એટલે મસ્તી પણ એટલી કરવાની અને ઝઘડો પણ એટલો. મમ્મી પપ્પા કોની સાઈડ લે? મારી સાઈડ વધારે લેતા. અચ્છા, એટલે બેન ગમે તેટલી મસ્તી કરે પણ મા બાપની લાડકી, બેન લાડકી એટલે બેનનો જ પક્ષ લે ને મમ્મી પપ્પા? હવે રક્ષાબંધનનો તહેવાર હોય અને ભાઈની જે મસ્ત મજાની ગમતી સ્વીટ રેસીપી હોય એ તો આપણે બનાવવી જ પડે. રાખડી બાંધવા જતા હોય એટલે આપણે ભાઈની ગમતી સ્વીટ લઈને જવાની હોય. શું ભાવે છે અભિષેકભાઈના? એમને બધું ભાવે છે પણ જનરલી એમને સ્વીટમાં ચોકલેટ ટ્રફલ વધારે ભાવે છે. તો આજે મને થયું કે હું મારી જાતે જ બનાવી રક્ષાબંધનના દિવસે એમને ખવડાવું. તો ચોકલેટ ટ્રફલ આજની રેસીપી છે. સામગ્રી જોઈએ સૌથી પહેલાં આપણે. ઓકે, ચોકલેટ ટ્રફલ બનાવવા માટે આપણે જોઈશે ચોકલેટ બિસ્કિટ, ચોકલેટ સિરપ, દૂધ, ચોકો ચિપ્સ, દળેલી ખાંડ છે, બટર છે અને કલરફુલ સ્પ્રિંકલ્સ. તો આપણે ચોકલેટ ટ્રફલ બનાવવાની શરૂઆત કરી દઈએ. શ્યોર. તો સૌથી પહેલાં આપણે ચોકલેટ બિસ્કિટ છે એમને આપણે ક્રશ કરી લઈશું. જી. અને તેમાં આપણે એક ચમચી દળેલી ખાંડ એડ કરીશું. જી. અને થોડું બટર. મિક્સર જારમાં જ એડ કરી દઈશું. હા, મિક્સર જારમાં. તો આપણું રેડી છે મિક્સર. આપણે એને એક બાઉલમાં લઈ લેશું. અભિષેકભાઈ, તમને ચોકલેટ ટ્રફલ ભાવે છે એટલે રાજેશ્રીબેન ચોકલેટ ટ્રફલ બનાવી રહ્યા છે.